નમસ્કાર, વાઇબ્રન્ટ લાઈન ન્યૂઝમાં હું હેમાલી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત 30 વાદની બુલેટિનમાં. હંગેરીમાં આયોજિત વિશ્વ કેડેટ ચેમ્પિયનશિપમાં ભારત હાથે મોટી સફળતા મળી છે, જેમાં ભારતની મહિલા ખેલાડી પ્રિયા મલિકે હંગેરીમાં આયોજિત વિશ્વ કેડેટ ચેમ્પિયનશિપમાં કુસ્તીમાં મહિલાઓની 75 કિલોગ્રામ કેટેગરીમાં ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યું છે અને ભારતનું નામ રોશન કર્યું છે. પ્રિયાએ 2019માં પુણેમાં ખેલો ઇન્ડિયામાં ગોલ્ડ મેડલ તેમજ 2019માં દિલ્હીમાં 17મી સ્કૂલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ અને 2020માં પટના નેશનલ કેડેટ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીતી છે. પ્રિયા મલિકે વર્ષ 2020માં થયેલી રાષ્ટ્રીય શાળાકીય રમતોમાં ગોલ્ડ મેડલ જીતેલા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા આજે ઓક્સિજન ટેન્કનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર લોકાર્પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી યોજવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરની ભાવસિંહજી જનરલ હોસ્પિટલ ખાતે 21,000 લિટર ક્ષમતાની કાર્યોજેનિક ઓક્સિજન ટેન્કનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ કથાકાર રમેશભાઈ ઓઝા પણ ઉપસ્થિત રહ્યા હતા. યુનેસ્કોએ રવિવારે તેલંગણામાં સ્થિત રામપ્પા મંદિરને વર્લ્ડ હેરિટેજમાં સામેલ કરી લીધું છે. પીએમ નરેન્દ્ર મોદીએ આ અંગે તેલંગણાની જનતાને શુભેચ્છાઓ પાઠવી અને પ્રતિષ્ઠિત રામપ્પા મંદિર મહાન કાકતીય વંશના અદ્ભુત શિલ્પ કૌશલ્યને પ્રતિષ્ઠિત કરે છે. તેમજ મહત્વનું એ છે કે વારંગલ સ્થિત આ શિવ મંદિર એકમાત્ર એવું મંદિર છે જેનું નામ તેના શિલ્પકાર રામપ્પાના નામ પર રાખવામાં આવ્યું છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આજે રસીકરણ મહાઅભિયાન યોજાયું હતું, જેમાં વેપાર ધંધા સાથે સંકળાયેલા વેપારીઓનું રસીકરણ કરવામાં આવ્યું હતું અને અમદાવાદ સહિત સમગ્ર રાજ્યભરના વેપારી મંડળના વેપારીઓ માટે વેક્સિનેશન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ, વલસાડ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં અભિયાન થયું હતું, જેમાં આગામી 31 જુલાઈ સુધી રાજ્યમાં વેપારીઓએ ફરજિયાત વેક્સિનનો પ્રથમ ડોઝ લેવાનો રહેશે. સુરત શહેરમાં 4 વર્ષના બાળકને મ્યુક્રોમાઇક્રોસિસ થતા દોડધામ મચી ગઈ છે. 4 વર્ષના બાળકને મ્યુક્રોમાઇક્રોસિસ થવાનો સુરતમાં પ્રથમ કેસ આવ્યો છે. નાની ઉંમરના બાળકને મ્યુક્રોમાઇક્રોસિસની બીમારી થવાનો આ પહેલો કિસ્સો હોવાની શક્યતા સામે આવી રહી છે. તેમજ સિવિલ હોસ્પિટલના જણાવ્યા અનુસાર 14 વર્ષના શંકાસ્પદ કોરોનાગ્રસ્ત કિશોરને સિવિલમાં દાખલ કરાયો છે. આ સાથે જ સુરત સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ કોરોના એક કિશોરને દાખલ કરતા ત્રીજી લહેરની દહેશતને ફરી તંત્રની ઊંઘ હરામ કરી નાખી છે, જોકે હજી તેનો આરટીપીસીઆર રિપોર્ટ આવવાનો બાકી છે. દિલ્હીથી પીએમ મોદીની આજે 79મી મન કી બાત રજૂ થઈ હતી. આજે પીએમ મોદીએ દેશવાસીઓને રેડિયો કાર્યક્રમ વડે સંબોધિત કર્યું હતું. આ સંબોધનમાં તેઓએ કારગિલમાં શહીદ થયેલા જવાનોને યાદ કર્યા હતા અને ટોક્યો ઓલિમ્પિકમાં પહોંચેલા ખેલાડીઓનો સંઘર્ષ અને તેને દેશવાસીઓ દ્વારા પ્રોત્સાહન મળી રહે તે વિશે વાત કરી હતી અને સાથે મિલ્કાસિંહને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. બીજી બાજુ પીએમ મોદીના મન કી બાત કાર્યક્રમની વાત કરીએ તો આ કાર્યક્રમ દ્વારા અત્યાર સુધી 30.80 કરોડ રૂપિયાની કમાણી થઈ છે. મન કી બાત કાર્યક્રમ દર મહિના છેલ્લે રવિવારે સવારે 11 વાગે ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શન પર પ્રસારિત કરવામાં આવે છે. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં મેઘરાજ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે હવે ફરી હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ગઈકાલે સૌરાષ્ટ્રમાં રાજકોટ અને ગોંડલ સહિતની વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા, ત્યારે આજે નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને બનાસકાંઠા તેમજ સાબરકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે હવે 2 દિવસ સૌરાષ્ટ્રના વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. બુલેટિનમાં બસ અત્યારે આટલું જ. વધુ જાણકારી માટે જોતા રહો વાઇબ્રન્ટ લાઈવ ન્યૂઝ. નિર્ભય સત્ય, જનતાનો અવાજ.